સબસિડી સાથે જોડાયેલા કાર્યક્રમ એટલે પ્રધાનમંત્રી રોજગાર સર્જન કાર્યક્રમ। આ કાર્યક્રમનો લાભ લઈ વડોદરાના રામપ્રકાશ ઉપાધ્યાયે એક નાના ઔદ્યોગિક એકમની શરૂઆત કરી ઔદ્યોગિક ક્ષેત્રમાં રાષ્ટ્રીય સ્તરે નામના મેળવી છે। જોઈએ ખાસ રિપોર્ટ। એક સમય હતો જ્યારે લોકો પાસે નવીનતમ પ્રકારના ધંધાનો વિચાર અને આવડત હોય અને મહેનત કરવાની તૈયારી પણ હોય, પરંતુ પૂરતી મૂડીના અભાવે ધંધાનો જોઈએ તેટલો વિકાસ થઈ શકતો નહોતો। પરંતુ કેન્દ્ર સરકારના સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને સ્ટેન્ડઅપ ઇન્ડિયા જેવા કાર્યક્રમો દ્વારા નવા ઉદ્યોગ સાહસિકો પોતાના ઉદ્યોગ ધંધામાં સફળ થઈ રહ્યા છે। ત્યારે આવા જ એક ઉદ્યોગ સાહસિક છે વડોદરાના રામપ્રકાશ ઉપાધ્યાય। રામપ્રકાશ ઉપાધ્યાયે પોતાના ભાગીદાર સાથે જીઓન એન્જિનિયરિંગ વર્કર્સ નામની કંપની શરૂ કરી, જેમાં તેઓ બોઇલરના પાર્ટ્સ બનાવી દેશભરમાં નામના મેળવી રહ્યા છે, જેનાથી એલએનટી અને आईओसीएल જેવી કંપનીઓ તેમની પાસેથી પાર્ટ खरीदती थी। और सेंट्रल बैंक की वजह से जो हमने लोन लिया वो हमने पूरा का पूरा भरपाई किया, और जो 25 लाख से पहले एक कंपनी थी, अब हम लोगों ने उसको बढ़ा के 3 कंपनी में कर लिया। एक जियोन इंजीनियरिंग वर्क्स करके है, जो कि केवल प्रेशर पार्ट बनाती है। वडोदरा इंडस्ट्रियल एजेंसीज के नाम से है, जो कि केवल नॉन प्रेशर पार्ट बनाती है। और वडोदरा इंडस्ट्रियल सर्विसेज है, जो कि सर्विसेज बॉयलर का सर्विसेज करती है, सर्विस प्रोवाइड करती है। महत्वનું છે કે રામપ્રકાશ ઉપાધ્યાયે પ્રધાનમંત્રી રોજગાર સર્જન યોજનામાંથી રૂપિયા 25 લાખની લોન લઈ પોતાનો કારોબાર શરૂ કર્યો અને સમય મર્યાદામાં લોન ભરી ઉદ્યોગને વિકસાવ્યો। તો સારા પ્રદર્શન બદલ સેન્ટ્રલ बैंक ऑफ इंडियाએ કંપનીને લોન આપતા એક યુનિટ કંપનીમાં પરિવર્તિત થઈ। हमने बीएमईजी के तरफ से हमने 25 लाख का लोन लिया था, और उससे हमने हमारी मशीनरी खरीदी, और हमने अपना पैसा थोड़ा लगा के हमने एक सेटअप बनाया जिससे जो बॉयलर का काम करते हैं हम लोग सप्लाई करते हैं थर्मैक्स लिमिटेड को, एलएनटी लिमिटेड को। આજે આ કંપનીમાં 216 જેટલા કર્મચારીઓની ટીમ બની છે। કંપનીમાં કામની સાથોસાથ દિવ્યાંગોને રોજગાર, ફ્રેશર્સની ટ્રેનિંગ, સ્વચ્છતા અને પર્યાવરણ ઉપર પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે। કંપનીએ ગત વર્ષે 8 કરોડનું ટર્નઓવર કરતા કંપનીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે એવોર્ડ એનાયત કરાશે, જેથી હાલ કંપનીના કર્મચારીઓમાં આનંદનો માહોલ છે। દૂરદર્શન સમાચાર માટે વડોદરાથી ભરત વણકરનો અહેવાલ।